बोटल में एक लीटर पानी समाई सके के लीटर एक लीटर तेने 250 मिली और तेना मित्र गोविंदे 150 मिली पानी पीधु। हवे तेने 250 मिली और तेना मित्र गोविंदे 150 मिली पानी पीधु तो हवे तेनी बोटल में केटलू पानी बाकी रह्यु हशे ते आपणे शोधवानुं छे। तो बोटल में केटलू पानी छे तो के एक लीटर एटले के 1000 मिली बाकी रहेल पानी बोटल में आवे बाकी रहेल पानी बोटल में केटलू पानी बाकी रह्यु हशे। हवे जुओ आपणे अही जोईए के बोटल में बाकी रहेल पानी केटलू छे तो के 1000 मिली अने तो हवे बोटल में बाकी रहेल पानी एमां सौथी पहेला पानी केटलू हतुं तो के पहेला हतुं 1000 मिली हवे एमांथी आपणे आ बन्ने केटलू पानी पीधुं छे तो के बन्ने थई अने 400 मिली पानी पीधुं छे। तो आपणे अही એમાંથી 1000 મિલીમાંથી આ 400 મિલી બાદ કરીશું તો કેટલો જવાબ આવે છે તો કે 600 મિલી। તો બોટલમાં કેટલું પાણી બાકી રહ્યું હશે તો કે 600 મિલી પાણી છે બોટલમાં બાકી રહ્યું હશે। ત્યાર પછી જુઓ યુસુફ ચાની દુકાન ચલાવે છે તે એક ગ્લાસ ચા બનાવવા 200 મિલી દૂધ વાપરે છે। ગઈકાલે તેણે 100 કપ ચા બનાવી તો તેણે કેટલું દૂધ વાપર્યું હશે। એક ગ્લાસ ચા બનાવવા 20 મિલી દૂધ વાપરે છે તો ગઈકાલે તેણે 100 કપ ચા બનાવી તો તેણે કેટલું દૂધ વાપર્યું હશે। તો એક ગ્લાસ ચા બનાવવા માટે હવે એક ગ્લાસ ચા બનાવવા કેટલું વાપરે છે તે 20 મિલી દૂધ। તે એક ગ્લાસ ચા બનાવવા માટે 20 મિલી દૂધ વાપરે છે। તો હવે જુઓ તો 100 ગ્લાસ ચા બનાવવા માટે તે કેટલું દૂધ વાપરે તો 100 ગ્લાસ ચા બનાવવા કેટલું વાપરે તો કે અહી જુઓ 20 મિલી દૂધ અને કેટલું વાપરે છે તે 20 × 100 મિલી દૂધ તો 100 મિલી શું છે તો કે દૂધ છે। તો કેટલું થશે 20 × 100 તો કે 2000 મિલી દૂધ તો 2000 મિલી દૂધ કેટલું થાય 2000 મિલી તો કે 2 લિટર દૂધ। તો તે કેટલું વાપર્યું હશે તો કે 2 લિટર દૂધ વાપર્યું હશે। એક ગ્લાસ ચા બનાવવા માટે 200 મિલી દૂધ તો 100 ગ્લાસ ચા બનાવવા કેટલું જોઈએ તો કે 20 મિલી દૂધ અને કેટલા ગ્લાસ બનાવવાના છે તો કે 100 ગ્લાસ ચા બનાવવાના છે 100 કપ ચા બનાવવાના છે 20 મિલી દૂધ છે અને 100 કપ ચા બનાવવા છે તો 20 × 100 એટલે 2000 મિલી દૂધ 2000 મિલી એટલે 2 લિટર તો તેણે કેટલું દૂધ વાપર્યું તો કે 2 લિટર તેણે 2 લિટર દૂધ વાપર્યું હશે। રાધાના દાદીમાં બીમાર હતા ડોક્ટરે તેમને 200 મિલી દવાની બોટલ આપી તેમણે 10 દિવસ સુધી દરરોજ સવારે દવા લેવાની છે દરરોજ સવારે તેમણે કેટલા મિલી દવા લેવાની છે તો જુઓ તમે હવે તેમાં આપણે જોઈએ તો રાધાના દાદીમાં છે એટલે કેટલી રોજ દવા લેવાની છે તેમાં આપણે જોઈએ તો કે તેમણે દરરોજ કેટલી લેવાની છે તો કે ડોક્ટરે તેમને 200 મિલી દવાની બોટલ આપી છે કેટલા મિલી તો કે 200 મિલી દવાની બોટલ આપી છે અને કેટલા દિવસ સુધી પીવાની છે તો કે 10 દિવસ સુધી ભાગ્યા 10 દિવસ 200 મિલી દવાની બોટલ છે અને 10 દિવસ પીવાની છે। હવે આપણે આ બંનેનો ભાગાકાર કરીએ તો કેટલો આવે જવાબ તો કે 20 આવે તો આપણે આ રીતે પણ કરી શકીએ અહીં 1 × 0 જાય તો કેટલા વધે તો કે 20 વધે તો એણે કેટલી દવા રોજ પીવાની છે તો કે એણે રોજ 20 મિલી દવા લેવાની છે દરરોજ સવારે એણે 20 મિલી દવા લેવાની છે આ રીતે પણ આપણે કરી શકીએ। તો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જુઓ પેજ નંબર 79 તેમાં જુઓ પેજ નંબર 79 મેં તમને શું આપેલું છે તો કે પાણી દાહોદ ગામમાં રહેતા 5 સભ્યોના એક કુટુંબ દ્વારા એક દિવસના પાણીનો વપરાશ કોષ્ટકમાં દર્શાવેલ છે। દાહોદ નામનું ગામ છે તેમાં 5 સભ્યો રહે છે એમાં કુટુંબ છે 5 સભ્યોનો એક કુટુંબ છે એમાં એક દિવસના પાણીનો વપરાશ અહીં કોષ્ટકમાં દર્શાવેલો છે। તો પ્રવૃત્તિ અને દર્શાવેલ પાણી કેમાં છે તો કે લિટરમાં છે રસોઈ અને પીવામાં એવો 30 લિટર વાપરે છે પછી કપડાં ધોવામાં તેઓ 40 લિટર વાપરે છે વાસણ ધોવામાં તે 20 લિટર વાપરે છે અને નહાવામાં તે 75 લિટર વાપરે છે આ રીતે તેઓ અલગ અલગ રીતે તે વાપરે છે। હવે જુઓ તેઓએ કુલ કેટલું પાણી વાપર્યું તો આપણે આ બધાનો સરવાળો કરીએ કે તેણે કુલ કેટલા
વધારે પાણી વાપર. તો જુઓ અહીં 30 લીટર રસોઈને પીવામાં, પછી 40 લીટર એને કપડાં ધોવામાં, પછી વાસણ ધોવામાં છે 20 લીટર, ત્યાર પછી નહાવામાં 75 લીટર. તો હવે આપણે જોઈએ કે એણે કુલ કેટલા લીટર પાણી વાપર્યું હશે. તો જુઓ અહીં 0 + 0 + 0 અને +5 એટલે અહીં આવશે 5. ત્યાર પછી 3 ને 4 7, 7 ને 2 9 અને 9 ને 7 16, તો 165 લીટર. તો તેઓએ કુલ કેટલું પાણી વાપર્યું છે? તો કે તેઓએ કુલ 165 લીટર પાણી વાપર્યું છે. તમારા કુટુંબમાં એક દિવસમાં કેટલા લીટર પાણીનો ઉપયોગ કરે છે વિચારીને કોઠો પૂર્ણ કરો. હવે તમારું કુટુંબ, તમારા પરિવારમાં જે સભ્ય, તમારું કુટુંબ છે, એક દિવસમાં કેટલા લીટર પાણીનો ઉપયોગ કરે છે તે તમારે અહીં લખવાનું છે અને કોષ્ટક છે પૂર્ણ કરવાનું છે. રાંધવામાં અને પીવામાં, તો રાંધવામાં પીવામાં. હવે પાણીનો ઉપયોગ ડોલમાં અને લીટરમાં, તો રાંધવામાં 2 ડોલ અને 1 ડોલમાં મારા અંદાજે 10 લીટર પાણી સમાય, તો 2 ડોલમાં 20 લીટર પાણી સમાતું હશે. પછી કપડાં ધોવામાં પણ તમારે આ જ રીતે કેટલી ડોલ જોઈએ તે લખવાનું અને કેટલા લીટર છે તે લખવાનું. પછી વાસણ ધોવામાં કેટલા ડોલ પાણી જોઈએ એ લખવાનું અને કેટલા લીટર જોઈએ તે લખવાનું. ત્યાર પછી ઘરનું તમારે અન્ય પ્રવૃત્તિ, તો કેવી? તો કે નહાવામાં કેટલું જોઈએ, નહાવામાં કેટલું જોઈએ. પછી પોતું કરવામાં તો 1 જ ડોલ જોઈએ. પછી એ જ રીતે બાગ બગીચામાં, તમારા ઘરે છે ફૂલ છોડ છે એને પાણી પાવામાં તમારે કેટલું જોઈએ, 1 ડોલ 2 ડોલ એ લખવાનું અને તમે તમારું માપન કરી અને લખવાનું. ત્યાર પછી ગાડી ધોવામાં, તમારા ઘરે તમારા પપ્પા છે ગાડી ધોતા હોય તો એને પૂછજો કેટલા ડોલ પાણી જોઈએ તે લખવાનું અને ત્યાર પછી કેટલા લીટર થાય છે એ પણ તમારે અહીં લખવાનું છે. ત્યાર પછી ટીપે ટીપે દરિયો બને, તમારા ઘર કે શાળામાં કોઈ નળ ટપકે છે? હવે તમારા ઘરે કે શાળામાં ક્યાંય કોઈ નળ ટપકે છે? તો કે હા, ટપકતો હોય તો હા અને ન ટપકતો હોય તો ના. તમારે અહીં હા કે નામાં જવાબ લખવાનો છે. ત્યાર પછી વિચારો કે ટપકતા નળ દ્વારા આપણે કેટલું પાણી બગાડીએ છીએ. ટપકતા નળની નીચે ટીપાને ઝીલવા નાની બોટલ મૂકો અને સમય નોંધો. 1 કલાક પછી તપાસો કે તે બોટલમાં કેટલું પાણી સમાઈ શકે. હવે તમારે ટપકતો જે નળ છે તમારા ઘરે કે શાળામાં, જ્યાં ક્યાંય પણ તમારે નળ છે ટપકતો હોય તો તમારે એ જોવાનું છે અને આપણે કેટલું પાણી બગાડીએ છીએ ને, એવું 1-1 ટીપું વહી જાય તો એનાથી કેટલું બધું પાણી જતું હોય ને વેડફાય પાણી. તો એ ટપકતા નળની નીચે ટીપાને ઝીલવા એક નાની બોટલ તમારે મૂકવાની છે અને સમય નોંધવાનો છે કે એ બોટલ છે એ કેટલા સમયમાં ભરાય છે. 1 કલાક 2 કલાક કે 1.5 કલાક કે કેટલા સમયમાં ભરાતી હોય એ તમારે નોંધવાનું છે. હવે 1 કલાક પછી તપાસો કે તે બોટલમાં કેટલું પાણી એકઠું થયું છે. 1 કલાક પછી તમારે જોવાનું છે કે તે બોટલમાં કુલ કેટલું પાણી એકઠું થયું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પેજ નંબર 80, તો પેજ નંબર 80માં જુઓ તમે, શોધો એક દિવસમાં કેટલું પાણી બગડે છે. હવે એ જ રીતે બોટલમાં એક દિવસમાં કેટલું પાણી બગડે છે, તો કે એક દિવસમાં તમારે એ નોંધી અને લખવાનું છે કે એક દિવસમાં છે 24 લીટર પાણી બગડે છે. 1 કલાકમાં 1 લીટર જેટલું પાણી ભરાયું છે. 1 કલાક પછી તમે નોંધો છો તો આશરે એ બોટલ 1 લીટર જેટલું તો છે, તો 1 લીટર તો ભરાઈ જ ગઈ હશે. તો એક દિવસમાં 24 કલાક હોય તો 24 લીટર પાણી. પછી 1 અઠવાડિયામાં, તો 1 અઠવાડિયામાં કેટલું થાય? તો કે 1 અઠવાડિયામાં 24 લીટર × 7 લીટર, એક દિવસમાં 24 લીટર અને અઠવાડિયામાં કેટલા દિવસ હોય? તો કે 7 દિવસ. તો 24 × 7, હવે અહીં ગુણાકાર કરીએ તો 7 4 28, 28 નો 8 વધી ચડશે 2, 7 2 14, 14 ને 2 16, તો કેટલા લીટર પાણી છે? તો કે 1 અઠવાડિયામાં 168 લીટર. ત્યાર પછી હવે જુઓ 1 મહિનામાં, તો 1 મહિનામાં કેટલું થાય? તો કે 1 દિવસના 24 લીટર વપરાય, 24 લીટર પાણી છે વેડફાય. ત્યાર પછી 1 મહિનામાં કેટલા દિવસ હોય? તો કે 30 દિવસ હોય. તો 24 × 30, તો 24 × 30 અહીં આપણે ગુણાકાર કરીએ તો અહીં પહેલાં 0 મૂકીએ, 3 4 12, 12 નો બગડો વધી ચડશે 1, 3 2 6, 6 ને 1 અહીં 7. ત્યાર પછી
શૂન્ય ને ચાર આરે ગુણાકાર કરીએ તો જવાબ આવે શૂન્ય, શૂન્ય ને બે આરે ગુણાકાર કરીએ તો પણ જવાબ શૂન્ય. અહીં 720. કેટલા લીટર પાણી બગડે છે? તો કે 720 લીટર પાણી બગડે છે. એમ કેટલા લીટર? હવે એક વર્ષમાં 720 લીટર. તો હવે એક મહિનામાં વ્યય થતું પાણી, તો એક વર્ષમાં કેટલું પાણી વ્યય થાય છે તે આપણે અહીં શોધવાનું છે. એક મહિનામાં કેટલું ત્યાં પાણી વ્યય થાય છે? તો કે 720 લીટર. અને એક વર્ષમાં કેટલા મહિના હોય? તો કે 12. તો 720 એને ગુણ્યા આપણે અહીં 12 લખીએ. 720 ગુણ્યા 12. અહીં શૂન્ય મૂકીએ, એકને શૂન્ય સાથે ગુણાકાર કરીએ તો જવાબ શૂન્ય. એક બે બે અને એક સાત સાત. ત્યાર પછી અહીં બે ને શૂન્ય સાથે ગુણાકાર કરીએ એટલે શૂન્ય. બે બે ચાર અને બે સાત ચૌદ. તો હવે જોઈએ જવાબ. શૂન્ય પ્લસ શૂન્ય અને શૂન્યમાં ચાર ઉમેરીએ તો ચાર. બે ને ચાર છ અને સાત ને એક આઠ. 8640 લીટર. આપણે કેટલા લીટર કુલ પાણી વ્યય થાય છે? તો કે 8640. 8640 લીટર વ્યય થાય છે. ત્યાર પછી છે કોયડો, દૂધ મંડળી. આણંદ ગામમાં દૂધ મંડળી છે. ગીતા અને અમી ત્યાં 4 લીટર દૂધ લેવા ગયા, પરંતુ દૂધવાળાને 1 લીટરનું માપ્યું મળતું નથી. તેની પાસે 3 લીટર અને 5 લીટર ના જ માપ્યા છે, છતાં પણ તેમને પૂરું 4 લીટર દૂધ આપે છે. આવું તેણે કઈ રીતે કર્યું હશે? તો આપણે અહીં શોધવાનું છે કે તેણે આવું કઈ રીતે કર્યું હશે. કે આણંદ છે, આણંદ ગામ છે, એમાં દૂધ મંડળી છે. તો એ દૂધ મંડળી ગીતા અને અમી છે ત્યાં 4 લીટર દૂધ લેવા ગયા. ગીતા અને અમી બંને ત્યાં 4 લીટર દૂધ લેવા ગયા. શું કરવા ગયા? તો કે 4 લીટર દૂધ લેવા જાય છે. હવે પરંતુ દૂધવાળો છે એને 1 લીટરનું માપ્યું મળતું નથી. જો 1 લીટરનું માપ્યું મળે તો 1 લીટરના માપ્યા દ્વારા તે દૂધ માપીને આપી શકે, પરંતુ એ માપ્યું તો મળતું જ નથી. હવે શું કરે છે? તો કે તેની પાસે 3 લીટર અને 5 લીટરના જ માપ્યા છે, છતાં પણ તેને પૂરું 4 લીટર દૂધ આપે છે. તો આવું તે કઈ રીતે કરતા હશે? તો તે આપણે અહીં જોઈએ. તો એમાંથી સૌથી પહેલા એ શું કરે? તો કે 5 લીટરવાળા માપિયામાં એ દૂધ ભરે અને તેમાંથી એ 3 લીટરવાળા માપિયામાં રેડે અને 3 લીટરવાળા માપિયામાં પાણી ભરાય, દૂધ ભરાઈ જાય છે. અને 5 લીટરવાળા માપ્યું છે એ કેટલાય ખાલી રહે છે? તો કે 2 લીટર દૂધ છે બાકી રહે છે, જે ગીતા અને અમીને આપે છે. આ જ પ્રક્રિયા તે ફરીથી કરે છે અને ગીતા અને અમીને ફરીથી 2 લીટર દૂધ મળે છે. આ રીતે ગીતા અને અમીની પાસે કુલ 4 લીટર દૂધ થાય છે. તો તમે જોયું કે આવું તેણે કઈ રીતે કર્યું, તે પણ આપણે સમજ્યા કે તેણે આવું કઈ રીતે કર્યું. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, અહીં એ શું કરે છે ફરીથી આપણે સમજીએ. તો સૌથી પહેલા તે 5 લીટરવાળા માપિયામાં તે દૂધ ભરે છે અને એમાંથી એ દૂધ કેમાં રેડે છે? તો કે 3 લીટરવાળા માપિયામાં રેડે. 5 લીટરનું હતું અને 3 લીટરનું જ હતું, એટલે 5 લીટરવાળા માપિયામાં એ દૂધ રેડે. અને શું કરે? તો કે 5 લીટરવાળા માપિયામાં છે 3 લીટરવાળા માપિયામાં રેડે, એટલે કેટલા થાય? તો કે 3 લીટરવાળા માપિયો છે એ ભરાઈ જાય અને 5 લીટરવાળા માપિયામાં એ રેડે, એટલે 5માંથી 3 બાદ કરીએ તો 2 લીટર એ છે એ બાકી રહે. અને એ જે બાકી રહે છે દૂધ 5માંથી 3માં આપણે નાખીએ એટલે 3 લીટર વહી જાય, પછી 2 લીટર તો બાકી રહે. તો એ 2 લીટર જે દૂધ રહે છે એ ગીતા અને અમીને આપે છે. ફરીથી શું કરે છે? તો કે 5 લીટરનું માપ્યું લે, એમાં દૂધ ભરે અને 3 લીટરવાળા માપિયામાં નાખે, બાકી જે પાછું 2 લીટર દૂધ વધે એ ફરીથી તે પોતે ગીતા અને અમીને આપે છે. આ રીતે 2 વખત અને 2 વખત એવી રીતે એ કરે છે, એટલે 2 અને 2 4 લીટર દૂધ આ રીતે તે ગીતા અને અમીને આપે છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે ઘણા બધા કોયડા છે આ રીતે સરળતાથી ઉકેલી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં આપણે પાઠ 7 જગ અને મગ ભણી ગયા. આવતા વિડીયોમાં આપણે પાઠ 8 ગાડું અને પૈડા ભણીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.